સીતાફળના ઔષધીય ગુણોને કારણે તે આપણા સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભકારી છે. સીતાફળ એક એવું ફળ છે જે તાસીરથી ઠંડુ હોવા છતાં તેને ઠંડીની ઋતુમાં ખાવામાં આવે છે. જો તમે દિવસ દરમિયાન એક સીતાફળનું સેવન કરવામાં આવે તો ઘણી બધી બીમારીઓથી છુટકારો મળે છે. સીતાફળમાં કેલ્શિયમ, આયરન અને ફોસ્ફરસ ભરપૂર માત્રામાં હોય છે. સીતાફળમાં વજન વધારવા માટેની પૂરી ક્ષમતા હોય છે, તેથી તેને રોજિંદા આહારમાં સામેલ કરીને વજન વધારી શકો છો. સીતાફળમાં કોપર અને ફાઇબરની માત્રા હોવાથી તે પાચન શક્તિ વધારવામાં મદદરૂપ થાય છે અને સાથે સાથે કબજિયાતની તકલીફ પણ દૂર થાય છે. સીતાફળમાં રહેલા પોટેશિયમ અને મેગ્નેશિયમ હૃદય માટે ખૂબ જ લાભદાયી છે. તે હૃદયરોગથી બચાવે છે. સીતાફળમાં રહેલા ફાઇબરની માત્રા બ્લડ પ્રેશરને ઓછું કરે છે અને કોલેસ્ટ્રોલને પણ કંટ્રોલમાં રાખે છે. તેથી તે હૃદય માટે ખૂબ જ ફાયદાકારક છે. સીતાફળમાં એન્ટીઓક્સિડન્ટ અને વિટામિન સી વધુ માત્રામાં હોય છે. વિટામિન સીમાં રોગો સામે લડવાની શક્તિ એટલે કે ઇમ્યુન સિસ્ટમને વધારવાની ક્ષમતા હોય છે. તેથી તેનું નિયમિત સેવન કરવાથી બીમારીઓ દૂર રહે છે. સીતાફળમાં વિટામિન ઈ હોય છે, તેથી તે ત્વચા અને વાળને સ્વસ્થ્ય બનાવવામાં મદદરૂપ થાય છે અને ત્વચાને બુઢાપાના લક્ષણોથી બચાવે છે. વિટામિન બી કોમ્પ્લેક્સથી ભરપૂર સીતાફળ મગજને શાંત રાખે છે અને ચીડિયાપણું દૂર કરે છે. સીતાફળમાં એવા પોષક તત્વો હોય છે જે કેન્સરના વિકાસને અને ટ્યુમરની કોશિકાઓના વિકાસને રોકવાનું કાર્ય કરે છે. સીતાફળનું સેવન કરવાથી લોહીની ઉણપ અને એનિમિયાના રોગમાં ફાયદો થાય છે. સીતાફળનું દરરોજ ઉપયોગ કરવાથી તે ઉલટીના પ્રભાવને ઓછો કરે છે અને લોહીની ઉણપને દૂર કરે છે. પ્રેગ્નન્સી દરમિયાન સીતાફળ ખાવાથી ગર્ભમાં રહેલા શિશુનું મગજ, નર્વસ સિસ્ટમ અને ઇમ્યુન સિસ્ટમ મજબૂત બને છે. સીતાફળનું સેવન આપણા દાંત માટે ખૂબ જ ફાયદાકારક છે. સીતાફળ ખાવાથી દાંત અને પેઢા મજબૂત બને છે. સીતાફળના સેવનથી શરીરને ભરપૂર એનર્જી મળે છે. તેનાથી થાક દૂર થાય છે અને સ્નાયુઓ મજબૂત બને છે. સીતાફળ આપણી આંખોની રોશની વધારે છે કારણ કે તેમાં વિટામિન સી અને રિબોફ્લેવિન ખૂબ જ વધારે માત્રામાં હોય છે. તેનાથી આંખોના નંબર દૂર કરી શકાય છે. તેથી સીતાફળ આપણા શરીરને સ્વસ્થ રાખવા માટે ખૂબ જ ફાયદાકારક છે. તો આરોગ્યને લગતી અવનવી અને રસપ્રદ માહિતી માટે સબસ્ક્રાઇબ કરો ચેનલ હેલ્થ ટિપ્સ ગુજરાતીની. ધન્યવાદ.